We are the Gujarat Technological University. Since its inception over a decade ago, GTU has been empowering young and curating minds to realize their true potential. Over 4 lakh inspired students are enrolled with one of the premier academic universities in India. With more than 450 affiliated colleges in its fold operating across 5 zones of the state, GTU, the International Innovative University, your place to move forward. Welcome to today's session. Welcome again. Today we will see the shifting impedance and equivalent circuit of transformer. Myself, Harshad Bhakhar. Welcome to Dr. SUBHASH Technical Campus. Today we will see shifting impedance, means impedance of transformer. Now here are the resistance R1, reactance X1, transformer primary turns N1, and transformer ratio N2 by N1, secondary to primary. Okay, here number of secondary turns R2 and X2. When transferring resistance or reactance from primary to secondary, it should be multiplied by K square. આપણે previously જોઈ લીધું, ટ્રાન્સફોર્મર રેશિયો છે તો એ K સ્ક્વેર વડે મલ્ટીપ્લાય થાય છે, બરાબર છે. X2 by X1 તો K સ્ક્વેર, R2 by R1 તો K સ્ક્વેર, Z2 by Z1 તો K સ્ક્વેર. આપણે previously જોઈ લીધું V2 by I2 અને V1 by I1. previously Z2 by Z1 V2 by V1, તો આની જગ્યાએ K મૂકીએ, I1 by I2 આની જગ્યાએ K મૂકીએ, K મલ્ટીપ્લાય by K, તો અહીંયા આવશે K સ્ક્વેર. R2 by R1 K સ્ક્વેર, X2 by X1 તો K સ્ક્વેર. પ્રીવિયસલી આપણે આ ડિટેલમાં જોયું. તો when transferring resistance or reactance from secondary to primary, સેકન્ડરી થી જ્યારે પ્રાઇમરીમાં જાય ત્યારે K સ્ક્વેર વડે ડિવાઈડ કરવાના, અને પ્રાઇમરી થી જ્યારે સેકન્ડરીમાં જશે ત્યારે K સ્ક્વેર વડે મલ્ટીપ્લાય કરવાના. તો આને કહેવાય શિફ્ટિંગ ઇમ્પિડન્સીસ, બરાબર છે. પ્રાઇમરી થી સેકન્ડરી સાઈડ જાઓ તો ગુણાકાર કરવાનો છે K સ્ક્વેર વડે, અને સેકન્ડરી થી પ્રાઇમરી સાઈડ જશો તો ભાંગવાના છે K સ્ક્વેર વડે. તો આ હતું shifting impedance. Now we'll see equivalent circuit of transformer. તો આ જે મિત્રો દેખાય છે equivalent circuit of transformer છે. અહીંયા તમને જે V1, તો first starting from the source, બરાબર છે. V1 જે આપણને AC સપ્લાય મળે છે પ્રાઇમરી સાઇડ A, બરાબર છે. R1 તો કે રેઝિસ્ટન્સ ઓફ પ્રાઇમરી વાઇન્ડિંગ, X1 રેઝિસ્ટન્સ ઓફ રિએક્ટન્સ ઓફ સેકન્ડરી વાઇન્ડિંગ, then I0 I windage loss and IM, બરાબર છે. R0 X0, then secondary current I2. હવે જુઓ I2 dash equal to KI2, બરાબર છે. અહીંયા જે વોલ્ટેજ મળે છે E1 વોલ્ટેજ મળશે N1 ટર્ન, બરાબર છે. જે આપણી કોર આવેલી હોય છે મેગ્નેટિક કોર, એ આ પ્રાઇમરી અને સેકન્ડરીની વચ્ચે આવેલી હોય છે. આઈડિયલ ટ્રાન્સફોર્મર છે તો N1 અને N2 માં વોલ્ટેજ સરખા હશે. જુઓ આઈડિયલ ટ્રાન્સફોર્મર એટલે કે ટ્રાન્સફોર્મર કોઈ પણ પ્રકારના લોસીસ થશે નહીં. તો N1 અને N2, ઓકે, E1 E2, બરાબર છે. R2 સેકન્ડરી રેઝિસ્ટન્સ, X2 સેકન્ડરી રિએક્ટન્સ, અને કરંટ I2 ફ્લો થાય છે, અને જે સેકન્ડરી સાઈડ વોલ્ટેજ મળે છે એને કહેવાય શું? V2 સેકન્ડરી વોલ્ટેજ, બરાબર છે. તો આ હતી ઇક્વિવેલન્ટ સર્કિટ ઓફ ટ્રાન્સફોર્મર. સૌપ્રથમ ટ્રાન્સફોર્મરને ડ્રો કરી નાખવાનું, એના નંબર ઓફ પ્રાઇમરી ટર્ન્સ, સેકન્ડરી ટર્ન્સ ડ્રો કરવાના, પછી ટ્રાન્સફોર્મરનું પ્રાઇમરી રેઝિસ્ટન્સ, પ્રાઇમરી રિએક્ટન્સ ડ્રો કરવાનું, પછી એક કરંટ I0 ડ્રો કરવાનો, વિન્ડેજ લોસ R0 X0. આ ટ્રાન્સફોર્મરની પ્રાઇમરી સર્કિટ કમ્પ્લીટ થઈ ગઈ. I2 ડેશ બરાબર KI2, ટ્રાન્સફોર્મરનો આઈડિયલ ટ્રાન્સફોર્મર રેશિયો બતાવી દેવાનો N1 જેમ N2, પછી R2 X2, અને આ હતું નંબર ઓફ સેકન્ડરી ટર્ન્સ. આ ટ્રાન્સફોર્મરની ઇક્વિવેલન્ટ સર્કિટ છે. હવે આને સિમ્પ્લિફાઈડ ઇક્વિવેલન્ટ સર્કિટ કઈ રીતે કરવી, આને સિમ્પ્લિફાઈડ કઈ રીતે કરશું, તો આમાં થોડું કોમ્પ્લેક્સિટી અહીંયા છે, બરાબર છે, અહીંયા છે. તો એને સિમ્પ્લિફિકેશનમાં કઈ રીતે જજ કરશું? ટ્રાન્સફોર્મરનું જો પ્રીવિયસલી જે સર્કિટ હતી R1 ને X1 અહીંયા છે, એના પછી જે R0 ને X0 કોડ લંબ છે, બરાબર છે. તો હવે નેક્સ્ટ સિમ્પ્લિફાઈડ સર્કિટમાં
R0 X0 પ્રીવિયસલી લેવામાં આવે છે IWIM, બરાબર છે, કરંટ I0 પ્રાઇમરી કરંટ, પછી I1 R1 X1 લેવામાં આવે છે, પછી એ કરંટ I2 X2 I2 બરાબર I2 ડેશ બરાબર KI2, number of primary turns, number of secondary turns, R2 resistance of secondary, X2 resistance reactance of secondary, V2 voltage at secondary. તો આ હતી સિમ્પ્લિફાઈડ ઇક્વિવેલન્ટ સર્કિટ, અને આઈડિયલ ટ્રાન્સફોર્મર છે જ, બરાબર છે, N1 જેમ N2, બરાબર છે. તો આ હતી ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. હવે જુઓ, ટ્રાન્સફોર્મરમાં બે પ્રકારે રેફરન્સ થશે, પ્રાઇમરી સાઇડ અને સેકન્ડરી સાઇડ. હવે અહીંયા આપણે એમ કરીએ છીએ કે સેકન્ડરી સાઇડ ગણતા જ નથી, એને રેફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. સેકન્ડરી સાઇડના બધા પેરામીટર છે એને પ્રાઇમરી સાઇડ રિફર કરીએ તો આપણે પ્રીવિયસલી ઇમ્પિડન્સ રેશિયો યાદ જ છે કે ઇમ્પિડન્સ રેશિયો પ્રાઇમરીથી સેકન્ડરીથી પ્રાઇમરી સાઇડ જઈએ તો ડિવાઈડ બાય કે સ્ક્વેર. જો બે વોલ્ટેજ અને કરંટ હોય તો અહીંયા ખાલી વોલ્ટેજ છે તો ડિવાઈડ બાય કે, રિએક્ટન્સ છે તો ડિવાઈડ બાય કે સ્ક્વેર, બરાબર છે. Z2 બાય ZLS બરાબર I2 બરાબર KI2. સેકન્ડરીથી પ્રાઇમરી સાઇડ આવીએ તો હવે જોઈએ વોલ્ટેજ V1 એઝ ઇટ ઇઝ, R0 X0 એઝ ઇટ ઇઝ, વિન્ટેજ એન્ડ ફ્રિક્શન, ઓકે, કરંટ I0 એઝ ઇટ ઇઝ, રેઝિસ્ટન્સ R1 પ્રાઇમરી સાઇડ એઝ ઇટ ઇઝ, રેઝિસ્ટન્સ X1 એઝ ઇટ ઇઝ. હવે જે આપણે વોલ્ટેજ મળતું તો E1 એ અહીંયા દર્શાવેલું છે. નંબર ઓફ ટર્ન્સ ડિસઅપિયર છે કે નંબર ઓફ ટર્ન્સ બીકોઝ ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. પ્રાઇમરી સાઇડ રેફરન્સ માટે આ ઇક્વિવેલન્ટ સર્કિટ દર્શાવેલી છે, એટલે નંબર ઓફ ટર્ન્સ આપણે અહીંયા દેતા નથી, E1 ને E2. તો હવે આ જે ટર્મ્સ છે બીજી સાઈડ હતા, આપણે આ બધા ટર્મ્સ નંબર ઓફ ટર્ન્સ પ્રાઇમરી સાઈડ લેવા હોય તો આપણે પ્રીવિયસલી જે કીધું એ જ રીતે કરવાનું. R2 ડેશ બરાબર કે R2 બાય કે, X2 ડેશ બરાબર X2 બાય કે. રેફર્ડ સેકન્ડરીથી પ્રાઇમરી સાઈડ જોઈએ ત્યારે કે વડે ભાગવાના, તો વોલ્ટેજ કેટલા મળશે, V2 બાય કે. ZL બરાબર ZL બાય કે સ્ક્વેર. તો આ હતું નંબર ઓફ પ્રાઇમરી સાઇડ ઇક્વિવેલન્ટ સર્કિટ. R2 ડેશ બરાબર R2 બાય કે સ્ક્વેર, X2 ડેશ બરાબર X2 બાય કે સ્ક્વેર, ZL બરાબર ZL ડેશ બરાબર ZL બાય કે સ્ક્વેર. સો વોલ્ટેજ V2 ડેશ બરાબર V2 બાય કે, ઓકે. સો I2 ડેશ બરાબર કે I2, બીકોઝ આપણે જોઈએ નંબર ઓફ ટ્રાન્સફોર્મર ટર્ન્સ છે V2 બાય V1 અને I1 બાય I2 છે. તો ખાલી કરંટમાં જ મલ્ટીપ્લાય થશે, એના સિવાયના બધામાં રેફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ કરશું એટલે કે સ્ક્વેર વડે ડિવિઝન થશે. વોલ્ટેજમાં કે વડે ડિવિઝન થશે, કરંટમાં કે વડે મલ્ટીપ્લિકેશન થશે. આ હતી ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ, એનું થોડું કન્જક્શન જોઈએ તો અહીંયા જો R1 રેઝિસ્ટન્સ છે, R2 રેઝિસ્ટન્સ છે, તો એને બેને કમ્બાઈન કરીએ તો R1 પ્લસ R2 ડેશ, X1 પ્લસ X2 ડેશ, I1 ડેશ બરાબર કે I2, V2 ડેશ બરાબર V2 બાય કે, ZL બરાબર ZL બાય કે સ્ક્વેર. તો આને સિમ્પ્લિફાઈ કરીએ, રેઝિસ્ટન્સને ભેગા કરીએ, રિએક્ટન્સને ભેગા કરીએ, ઇક્વિવેલન્ટ સર્કિટ સિમ્પ્લિફાઈડ કરીએ તો આ હતી ઇક્વિવેલન્ટ સર્કિટ. તો R01 બરાબર શું થશે, રેઝિસ્ટન્સ R1 તો હતો પ્લસ R2 ડેશ, આ X01 બરાબર શું થશે, રિએક્ટન્સ X1 તો હતો X2 ડેશ. તો આ હતું ઇક્વિવેલન્ટ. હવે ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ પ્રાઇમરી સાઇડ. હવે નેક્સ્ટ આપણે જોઈશું ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ સેકન્ડરી સાઇડ. હવે આપણે કોન્સેપ્ટ બરાબર યાદ છે ને મિત્રો, કે સેકન્ડરીથી પ્રાઇમરી સાઇડ આપણે આવ્યા તો કે સ્ક્વેર વડે ભાગ્યા હતા, વોલ્ટેજમાં કે વડે ભાગ્યા હતા અને કરંટમાં કે વડે ગુણ્યા હતા. હવે આપણે પ્રાઇમરીથી સેકન્ડરી સાઇડ જવાનું છે, મીન્સ કે ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ સેકન્ડરી સાઇડ. જુઓ જી મિત્રો, ઇક્વિવેલન્ટ સર્કિટ, તો ઇક્વિવેલન્ટ સર્કિટ અહીંયા ભાઈ રિફર્ડ ટુ સેકન્ડરી સાઇડ છે તો R2 ના પેરામીટર એઝ ઇટ ઇઝ, સેકન્ડરી ના પેરામીટર એઝ ઇટ ઇઝ. પેરામીટર કોના ચેન્જ થશે, પ્રાઇમરીના. તો R1 ડેશ થશે, આ X1 ડેશ થશે, બરાબર છે. V1 ડેશ થશે, V1 ડેશ બરાબર શું મળશે, કે V1. કરંટ I1 ડેશ બરાબર શું મળશે, I1 બાય કે. પ્રીવિયસલી આપણે જોયું હતું, બરાબર છે. I0 ડેશ, IW ડેશ, IM ડેશ, R0 ડેશ, X0 ડેશ. હવે આને થોડું જુઓ, R1 ડેશ બરાબર શું થશે, કે સ્ક્વેર R1, બીકોઝ આપણે પ્રાઇમરી સાઇડથી સેકન્ડરી સાઇડ મૂવ કરીએ છીએ એટલે કે સ્ક્વેર વડે ગુણવાના, આપણે પ્રીવિયસલી પણ જોયું.
નાવ નેક્સ્ટ x1 ડેશ બરાબર શું થશે? x1 ડેશ બરાબર નાવ નેક્સ્ટ x1 ડેશ બરાબર શું થશે મિત્રો? k સ્ક્વેર x1. તો આ k સ્ક્વેર x1 થશે, બરાબર છે. v2 ડેશ બરાબર k v1 ને i1 ડેશ બરાબર i1 બાય k. હવે આપણે જોઈએ કે પ્રાઇમરી થી સેકન્ડરી સાઈડ મૂવ કરીએ તો k સ્ક્વેર વડે ગુણવાના, એ આપણી સિમ્પ્લિફિકેશન સર્કિટ છે, બરાબર છે. ઇક્વિવેલન્ટ સર્કિટ રિફર્ડ ટુ સેકન્ડરી સાઈડ ને સિમ્પ્લિફાઈડ કરીએ તો r1 ડેશ પ્લસ r2 ને x1 ડેશ પ્લસ x2, બરાબર છે. આ સિમ્પ્લિફાઈડ સર્કિટ છે. રેઝિસ્ટન્સ ને ભેગા કર્યા, રિએક્ટન્સ ને ભેગા કર્યા, કરંટ i2 ડેશ v2 ડેશ. તો r02 બરાબર શું થશે? રેઝિસ્ટન્સ r2 તો એઝ ઇટ ઇઝ પ્લસ પ્રાઇમરી સાઈડ નો રેઝિસ્ટન્સ r1 ડેશ. x02 બરાબર શું થશે? x2 તો એઝ ઇટ ઇઝ સેકન્ડરી સાઈડ પ્લસ x1 ડેશ. તો આ હતું ટ્રાન્સફોર્મરનું ઇક્વિવેલન્ટ સર્કિટ. થેન્ક યુ વેરી મચ.